હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે ખમણમાંથી એક અલગ જ જાતનો નાસ્તો બનાવશું, જેને ખમણનો ચાટ પણ કહી શકાય છે અને ખમણની ભેળ પણ કહી શકો છો। ફક્ત સાદા ખમણ ખાઈ ખાઈને જો તમે કંટાળી ગયા હોય તો આ રેસિપીને તમે ચોક્કસ ટ્રાય કરજો। એને બનાવવામાં ફક્ત 5 જ મિનિટનો સમય લાગે છે અને બનાવવામાં એકદમ સરળ છે। નાના બાળકોને તો આ નાસ્તો ખૂબ જ પસંદ આવશે। જ્યારે ઘરમાં ક્યારેક ખમણ બચી જાય ત્યારે તમે આ રેસિપી ટ્રાય કરી શકો છો। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં મેં અહીંયા 4 મોટા પીસ ખમણ લીધા છે। ગ્રામમાં આ 100 ગ્રામ ખમણ છે। હવે આપણે એને હાથથી આ રીતે તોડીને બારીક ભૂકો કરી લઈશું। અહીંયા મેં વાટીદાળના ખમણ લીધા છે, તમે ચાહો તો નાયલોન ખમણ પણ લઈ શકો છો। તો બધા જ ખમણનો આપણે આ રીતે ભૂકો કરી લેવાનો છે। એકદમ વધારે પ્રેશર નથી આપવાનું, હળવા હાથે જ આપણે એનો ભૂકો કરી લઈશું। હવે એક બાઉલની અંદર આપણે ખમણનો ભૂકો કર્યો છે એ એડ કરી દઈશું। હવે આની અંદર આપણે એડ કરીશું ઝીણા સમારેલા કાંદા 2 મોટી ચમચી જેટલા, ઝીણા સમારેલા ટામેટા એડ કરીશું 2 મોટી ચમચી। ટામેટાનો વચ્ચેનો બિયાવાળો ભાગ મેં કાઢી લીધો છે। 2 મોટી ચમચી જેટલી ઝીણી સમારેલી કાચી કેરી ઉમેરીશું। કેરીની મેં સ્કિન હટાવી દીધી છે। કાચી કેરી જો તમે સિઝનમાં બનાવતા હોય તો ચોક્કસ એડ કરજો, એમ પણ ખમણ અને કાચી કેરીનું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે। તો થોડાક મેં આની અંદર ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે। સ્વાદ પ્રમાણે મેં મીઠું ઉમેર્યું છે। થોડીક આપણે તીખી બૂંદી એડ કરીશું, 2 મોટી ચમચી જેટલી બૂંદી છે। 1/4 કપ ફરાળી ચેવડો એડ કર્યો છે, એનાથી થોડુંક ક્રન્ચીનેસ આવશે આપણા ખમણના નાસ્તામાં। 2 થી 3 મોટી ચમચી જેટલી આપણે નાયલોન સેવ ઉમેરી છે। 1 મોટી ચમચી જેટલી આપણે આની અંદર ગ્રીન તીખી ચટણી ઉમેરીશું। 1 મોટી ચમચી જેટલી આપણે લસણની તીખી ચટણી ઉમેરીશું। બધી જ ચટણી તીખી હોય છે તો હું આની અંદર અલગથી લાલ મરચું એડ નહીં કરું। 2 મોટી ચમચી આપણે ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી ઉમેરીશું અને હવે આપણે બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું। જો તમારે આમાં ચાટ મસાલો નાખવો હોય તો પણ તમે નાખી શકો છો। બરાબર મિક્સ કર્યા પછી જો તમને લાગે કે ચટણી થોડીક ઓછી છે તો તમે બીજી એડ કરી શકો છો। બધું જ બરાબર મિક્સ થઈ જાય તો આ બાઉલને આપણે હટાવીને અહીંયા એક પ્લેટ મૂકી દઈશું। એની અંદર આપણે જે ખમણની ચાટ બનાવી છે એ એડ કરી દઈશું। હવે ગાર્નિશિંગ માટે ઉપરથી આપણે થોડીક બારીક સેવ સ્પ્રિંકલ કરીશું। થોડાક આપણે લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું। થોડાક આપણે ઝીણા સમારેલા ટામેટા, કાચી કેરી અને કાંદા મૂકીશું ગાર્નિશિંગ માટે। જો તમારે દાડમના દાણા નાખવા હોય તો પણ તમે નાખી શકો છો। થોડોક આપણે ફરાળી ચેવડો મૂકીશું। ચેવડા અને બૂંદી બંનેથી આ નાસ્તામાં ખૂબ જ સરસ ક્રન્ચીનેસ આવશે, તો એ તમે ચોક્કસ એડ કરજો અને ટેસ્ટ પણ સારો આવશે। તો ફ્રેન્ડ્સ, આપણો ખમણનો નાસ્તો એટલે કે ખમણની ભેળ બનીને તૈયાર છે। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।